વડોદરામાં એક્સપ્રેસ વે ના રસ્તામાં આવતી જમીનોને લઈને ખેડૂતોએ વિરોધ પ્રદર્શન પર ઉતર્યા છે. વડોદરાના કરજણ, પાદરા, સાવલી સહિતના વિસ્તારોના ખેડૂતોએ જમીન સંપાદનને લઈને વિરોધ પ્રદર્શન યોજ્યું. ખેડૂતોનો આરોપ છે કે યોગ્ય વળતર વિના જ ખેડૂતોની જમીનો સંપાદિત કરી લેવામાં આવી તો અનેક ખેડૂતોને જમીન સંપાદનના વળતરનો વાયદો કરી વળતર ચૂકવવામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આરોપ લગાવાયો છે. રેલવેના ફ્રેટ કોરિડોર યોજનાના નામે ખેડૂતોની ફળદ્રુપ જમીનો સંપાદિત કરાયા બાદ રેલવે વિભાગ દ્વારા વળતર ચૂકવવામાં આનાકાની કરવામાં આવી રહી હોવાનું આરોપ લગાવાયો છે. સમગ્ર મામલે ખેડૂતો એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના નેજા હેઠળ ખેડૂતો આંદોલનમાં જોડાયા તો બીજી બાજુ ખેડૂતોની રેલીને પોલીસે પરવાનગી ન આપતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. અમારા કરજણ સિંહનો જયારે બે ઇલેક્શન હતું તે ઘરે ચાર લોકસભાના સભ્ય 17 થી 18 ધારાસભ્ય ગામડે ગામડે ફરતા તે ઘરે અમારે વરસાદી મોસમ હતો, અમારા ખેતરામાં પાણી ભરાયું હતું. ત્યારે એ લોકોએ તાત્કાલિક સર્વેની ટીમ બોલાવી બધું સર્વે કર્યું, તમને વળતર આપીશ જેવું ઇલેક્શન ગયું ત્યારે લોલીપોપ આપીને જતા રહ્યા. અને મારી બાજુમાં જ પ્રફુલભાઈ ઉભેલા છે, એમને એક એમપી તો એવો હતો કે એમને બિલકુલ એક અઠવાડિયામાં 7 વખત મહિલા પછી ઇલેક્શન પૈતા પછી જયારે એમને કોઈ જગ્યાએ મળે છે ત્યારે એમની જોડે વાત કરવા નવડા તૈયાર નથી અને એવું કહેવામાં આવ્યું છે કે એમને ઓળખતા પણ નથી. તો આવી નીતિ અપનાવે છે આ લોકો, જયારે મત લેવા આવે છે ત્યારે અમારા ઘૂંટણીએ પડે છે, મત લીધા પછી વાઘ બની જાય છે. પણ હવે પછીના ઇલેક્શનોમાં એમને ખબર પડશે કે વાઘ બનાય કે બકરી બનાય. અમે એવું નથી કહેતા કે મત અમે કોને આપવાના છે, એ વાત તો અમે છેલ્લે મતદાન અમે વિરોધ કરીશું, પણ આવું ન હોવું જોઈએ. ખરેખર આ વસ્તુ જે બની રહ્યું છે આજે આટલા બધા ખેડૂતો મેદાનમાં આવે છે, એ 2-3 વર્ષથી 2017માં જયારે વળતર ચૂકવાયું ત્યાર પછી બીજું હપ્તો જે ચૂકવાયા ત્યાર પછી આર્બિટ્રેશન ની અંદર કલેક્ટર સાહેબ પાસે જે કેસો મુકેલા છે ખેડૂતોએ કે અમને વ્યાજ નથી મળ્યું, અમને પૂરું વળતર નથી મળ્યું. સુરત અને ભરૂચની અંદર જે પ્રમાણે વળતર આપેલું છે એ પ્રમાણે વડોદરામાં વળતર કેમ ન ચૂકવવું, આવી રજૂઆતો કરીને થાકી ગયા છતાં કલેક્ટરે વડોદરા કલેક્ટર અને ડેપ્યુટી કલેક્ટરને આરએસી એ લોકો કોઈ પણ જાતનો એવો ઉડાવ ઓર્ડર કરેલો છે, એક પણ રૂપિયાનું વળતર આપ્યા વગર એને આર્બિટ્રેશનના કેસો કાઢી નાખ્યા છે. તો એ કેસો આપણે વડોદરાના ફક્ત વડોદરાના ખેડૂતોને શા માટે અન્યાય છે? ભરૂચ અને વડોદરાની અંદર વિધાનસભા વખતે અમને રજૂઆત કરી કે અમે તમને યોગ્ય વળતર આપીશું અને પતિ કે તરત ધારાસભ્યોને કીધું તમે ખેડૂતોનો સાથ છોડી દો અને સરકાર સાથે રહો, જો ખેડૂતો સાથે રહેવો તો રાજીનામું આપો. હવે અમારે ડબલ એન્જિનની સરકારને પૂછવું છે કે તમે હવે ધારાસભ્યોના મતથી જીતી શકો કે 5 લાખના લીડથી ખેડૂતોના મતથી જીતવા નીકળ્યા છે? જો અમને ન્યાય નહીં મળે તો અમે આ ચૂંટણી બહિષ્કાર કરીશું.